વેલકમ ફ્રેન્ડ્સ, તમે નૌકાળ શીખી ગયા, ત્યારબાદ ચાલુપૂર્ણ વર્તમાન કાળ પણ જોઈ ગયા. મિત્રો, આ ચાલુપૂર્ણ વર્તમાન કાળ જે છે એ પૂર્ણ પણ હોય અને ચાલુ પણ હોય, અને તેમાં બંને કાળનો પ્રયોગ થાય છે, એટલા માટે તે વિશેષ છે. આપણે ગઈ વખતે પૂર્ણ ચાલુ વર્તમાન કાળ જોયો હતો કે જેમાં વર્તમાનના એ ક્રિયા પહેલાં શરૂ થઈ હોય અને વર્તમાન સમય સુધી ચાલુ હોય ત્યારે ચાલુ પૂર્ણ વર્તમાનમાં કાળ મુકાય છે. હવે ચાલુપૂર્ણ કે પૂર્ણ ચાલુ ભૂતકાળ એટલે શું? તો દૂરના ભૂતકાળમાં શરૂ થયેલી ક્રિયા ભૂતકાળના અમુક સમય સુધી ચાલુ હોય હતી એવું દર્શાવવા માટે પૂર્ણ ચાલુ ભૂતકાળનો પ્રયોગ થાય છે. તો તેનું સૂત્ર જોઈએ તો કર્તા એટલે કે સબ્જેક્ટ પ્લસ હેડ પ્લસ બિન પ્લસ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. મિત્રો, ચાલુપૂર્ણ વર્તમાન કાળમાં અહીં હેઝ કે હેવ હતું, પરંતુ અહીં દરેક જગ્યાએ હેડ છે, યાદ રાખજો. બિન પૂર્ણ રૂપે અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ એ ચાલુ રૂપે છે, એટલે તમારે યાદ રાખવામાં સરળતા રહેશે કે તમારે ક્યાં શું મૂકવું. ચાલુપૂર્ણ વર્તમાન કાળમાં હેઝ કે હેવ હતું, જ્યારે ચાલુપૂર્ણ ભૂતકાળમાં હેડ છે. પછી બિન અને વર્તમાન કુંદનનું રૂપ એ બંનેમાં છે, જેથી તમે સરળતાથી યાદ રાખી શકો. હવે કેટલાક વાક્યો જોઈએ. મિત્રો, અહીં મેં ઉદાહરણોમાં જે ચાલુપૂર્ણ વર્તમાન કાળમાં વાક્યો હતા તેનો જ પ્રયોગ કર્યો છે કે જેથી તમે સારી રીતે સમજી શકો. આઈ હેડ બીન રીડિંગ ન્યૂઝપેપર બિફોર યુ કેમ, કે હું છાપું વાંચતો હતો ક્યારે? દૂરના ભૂતકાળમાં, પરંતુ મારું છાપવાનું તમે છાપું વાંચવાનું તમે આવ્યા ત્યાં સુધી ચાલુ હતું. હવે બીજું વાક્ય છે, વી હેડ બીન બિલ્ડિંગ અ હાઉસ બિફોર યુ વેન્ટ અમેરિકા, તો અમારું ઘર બાંધવાનું ઘણા પહેલાં ચાલુ થયું હતું, 5-10 વર્ષ પૂર્વે, પરંતુ તે તમે અમેરિકા ગયા ત્યાં સુધી ચાલુ હતું. તે શક્ય છે કે ગાઉ વર્ષ કે 2 વર્ષ ચાલુ રહ્યો હોય. પછી યુ હેડ બીન લર્નિંગ ઇંગ્લિશ ઇન 2016, અહીં સાપેક્ષ છે કે તમે 2015માં ચાલુ કર્યું હોય કે 2012માં ચાલુ કર્યું હોય, પરંતુ તમારી અંગ્રેજી શીખવાની ક્રિયા 2016 સુધી ચાલુ હતી. પારુલ હેડ બીન પ્રેઇંગ ટીલ શી ડાયડ, તો મિત્રો અહીં યાદ રાખો, પારુલે ઘણા વર્ષો પહેલાં પ્રે કરવાનું, પ્રાર્થના કરવાનું ચાલુ કર્યું હતું અને તે મૃત્યુ પામી ત્યાં સુધી તેની તે ક્રિયા ચાલુ હતી. ધ ગોટ હેડ બીન રનિંગ ટીલ શી ફેન્ટેડ, મિત્રો અહીં બકરી દોડવાનું ઘણા સમય પહેલાં ચાલુ કર્યું, બરાબર છે, 1 કલાક કે 2 કલાક દોડતી જ રહી, જ્યાં સુધી તે બેભાન ના થઈ ત્યાં સુધી તેનું દોડવાનું ચાલુ હતું. દે હેડ બીન ડિસ્કસિંગ અબાઉટ પોલિટિક્સ અપ ટુ ધ ઇલેક્શન્સ વેર હેડ, તો તેઓ રાજકારણની ચર્ચા કરી રહ્યા હતા ક્યાં સુધી? કે ચૂંટણી યોજાય ત્યાં સુધી. તો એમની ચર્ચાઓ તો ઘણા સમય પહેલાં ચાલુ થયું, એ ચૂંટણીઓ લેવાય ત્યારે તે ચર્ચા પૂરી થઈ. તો મિત્રો, આ કાળનો ખાસ મહાવરો કરજો અને વધુ ને વધુ મહાવરો કરશો તેમ આ કાળમાં સારી રીતે શીખી શકશો. આ કાળ દ્વારા તમને અન્ય 2 કાળો પૂર્ણ વર્તમાન કાળ કે પૂર્ણ ભૂતકાળ તે પણ સમજ કેળવી શકશો, ચાલુ વર્તમાન કાળે ચાલુ ભૂતકાળની પણ સમજ કેળવી શકશો. તો તમે મહત્તમ મહાવરો કરવા મારી તમને નમ્ર વિનંતી છે. થેન્ક યુ.